ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, જોઈને તો સમજી ગયા કે વેડમી છે. ફ્રેન્ડ્સ, ગમે તે મીઠાઈ તમે ખાઓ, પણ આપણા ગુજરાતીઓનો વેડમી પ્રેમ અલગ જ છે. અને લગભગ 80થી 90% ગુજરાતીઝને વેડમી તો ભાવતી જ હોય ને. વેડમી દરેકના ઘરે બનતી હોય છે, પણ હું જેવી રીતે બનાવું છું ને, ઇઝીએસ્ટ વે છે. ચલો હું તમને બતાવું. તો એના માટે મેં 500 ગ્રામ તુવેરની દાળને 3-4 વાર ધોઈ અને થોડાક હસેકા પાણીમાં અડધો કલાક પલાળી રાખી. અડધો કલાક પછી આટલું માપનું જ પાણી રેડવાનું, તમારે બહુ પાણી નથી રેડવાનું. અને કુકરમાં છૂટી નથી બાફવાની. આપણે ભાત બનાવીએ ને એ રીતે બાફવાની છે. એનાથી શું થશે કે આ બહુ જ ઓછા પાણીમાં એકદમ સરસ તુવેરની દાળ બફાઈ જશે. જો તમે છૂટી મૂકશો ને તો તમારે પાણી પણ વધારે ઉમેરવું પડશે, અને એ ઘણીવાર એવું થાય કે નીચે તુવેરની દાળ ચોંટી પણ જાય, અથવા તો એ પાણી બાળવા માટે તમારે પૂરણને વધારે હલાવવું પડે. હવે 5 વિસલ થઈ ગઈ છે અને જુઓ તુવેરની દાળ કેટલી સરસ બફાઈ ગઈ છે, અને એકદમ ઓછા પાણીમાં સરસ બફાઈ જશે. કાં તો તમે આવી રીતે મેશ કરો, અથવા તો તમે મિક્સરમાં પણ એને ક્રશ કરી લો. તો એ બંને રીત હું તમને બતાવું છું. આ રીતે કરશો તો તમારે થોડીક તુવેરની દાળ વધારે હલાવવી પડશે. હવે આપણે મિક્સરમાં કરીશું. જેટલી તમે તુવેરની દાળ લો ને એ પ્રમાણે એ વાડકીના માપથી તમે ખાંડ લેજો. ખાંડ બિલકુલ વધારે નહીં પડે, કારણ કે રોટલીનું આઉટર લેયર આવશે ને એટલે. હવે જો આ રીતે કરશો ને તો એકદમ સરસ સ્મૂથ તમારું પૂરણ રેડી થશે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી અને અંદર જે આપણે આ મિક્સર હતું ખાંડ અને તુવેરની દાળનું, એ તમારે ઉમેરી દેવાનું. તમને અત્યારે બહુ લિક્વિડ લાગે, તમને એવું થશે બહુ હલાવવું પડશે. ના, એવું નહીં થાય. એકદમ કમ્પ્લીટ ને બહુ જ સરસ બનશે, પણ એને તમારે કન્ટિન્યુ હલાવવું પડશે. એકવાર બબલ્સ આવે પછી ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેજો, પણ એને છોડવાનું નથી, તમારે હલાવતા રહેવાનું છે. અને ઘી નીચે આપણે મૂક્યું હતું ને એટલે તમારું પૂરણ ચોંટશે પણ નહીં. બસ લગભગ 12થી 15 મિનિટ લાગશે અને તમારું પૂરણ રેડી થઈ જશે. હવે એને કાઢી લેવા માટે આપણે એક ડબ્બાને ગ્રીસ કરી દેવાનો છે. હવે એ પૂરણ રેડી થવા આવે ને એ પહેલાં તમારે અંદર ખસખસ, ઇલાયચીનો ભૂક્કો અને જાયફળનો પાવડર ઉમેરી અને ફરી 3-4 મિનિટ એને ધીરા તાપે હલાવતા રહેવાનું. હવે તમને ખબર કેવી રીતે પડે કે આપણું પૂરણ થઈ ગયું? તો જો જ્યારે આવો તવેથો તમારો ઊભો રહે ને તો સમજવાનું કે તમારું પૂરણ એકદમ કમ્પ્લીટ રેડી છે. ઢીલું નથી, ઠરશે એટલે એકદમ સરસ થઈ જશે. હવે એને ગ્રીસ કરેલા ડબ્બામાં કાઢી લો ઠંડુ પડવા માટે. જો તમારે વેડમી આવતીકાલે બનાવી હોય ને તો તમારે આજે આ પૂરણ બનાવી દેવાનું, એટલે ઠરીને એકદમ સરસ થશે. તમારી વેડમી પણ સરસ થશે અને તમારો બહુ બધો ટાઈમ બચી જશે. મેં જોઈતું પૂરણ રાખી અને વધારાનું પૂરણ આવી રીતે એક ડીશમાં કાઢી અને એને ઠંડુ થવા મૂક્યું છે. હવે ઠંડુ થઈ ગયું છે. હવે જો હું તમને બતાવું કે આ પૂરણ કેટલું સરસ બન્યું છે અને ક્યાંય તાંસળામાં ચોંટ્યું છે. એકદમ સરસ આપણું પૂરણ બન્યું છે. અને તમને હું એ પણ બતાવું કે આપણા હાથમાં સહેજ પણ ચોંટશે નહીં. આ ના ચોંટે ને એનો મતલબ એ છે કે મારું પૂરણ એકદમ કમ્પ્લીટ રેડી થયું છે. હવે આ જે વધારાનું પૂરણ છે ને એને હું ડ્રાય કરી નાખીશ. તો કેવી રીતે? તો તમારે એક થાળીમાં આવી રીતે નાના નાના પોર્શનમાં મૂકી દેવાનું અને એને 24 કલાક તમારે પંખા નીચે આવી રીતે રહેવા દેવાનું. કાં તો તમે આ કરી શકો, અથવા જો તમારી પાસે ઓવન હોય તો તમારે જે આપણી ઓવનની ટ્રે હોય ને એમાં સ્પ્રેડ કરી દેવાનું અને 100 ડિગ્રી ઉપર 15થી 20 મિનિટ અંદર તમારે મૂકી દેવાનું. એટલે એકદમ સરસ તમારું આ પૂરણ રેડી થઈ જશે ફ્રોઝન કરવા માટે. બસ હવે એ થઈ જાય ને અને ઠંડુ પડે ને પછી એ મિક્સરને તમે કાં તો ઓવનમાં કર્યું હોય તો, અથવા તો 24 કલાક રહેવા દીધું હોય તો, એને મિક્સરમાં તમારે આવી રીતે એકદમ પાવડર કરી લેવાનો. એ પાવડર કરી અને એ પાવડરને તમારે ચાળી લેવાનો છે. હવે આ તમારું મિક્સર ફ્રોઝન થવા માટે ફ્રીજમાં રહેવા માટે રેડી છે. લગભગ 3થી 4 મહિના રહેશે, તો તમે સ્ટોર પણ કરી શકશો. હવે આપણે આઉટર લેયર બતાવીએ. તો 1 કપ ઘઉંના લોટમાં મેં તેલનું મોવણ ઉમેર્યું છે અને તમારે આ ખાંડવાળું દૂધ છે, લગભગ અડધોથી પોણો કપ દૂધ ઉમેરી અને તમારે લોટ બાંધવાનો છે. એકદમ સરસ વેડમી બનશે અને લોટ એકદમ સરસ સ્ટ્રેચ પણ થશે. બસ હવે તેલ મૂકી અને તમારે 1થી 2 મિનિટ એને કેળવી લેવાનો છે અને પછી 10 મિનિટ તમારે રેસ્ટ આપવાનો. તમને લોટ થોડો કઠણ લાગે છે? ના, 10 મિનિટ પછી એકદમ સરસ થઈ જશે. તો ચલો હવે 10 મિનિટ પણ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ કે આપણો લોટ જો પહેલાં કરતાં કેટલો ઢીલો ને સરસ થઈ ગયો છે ને, એકદમ સરસ સ્ટ્રેચ થાય ને એવો લોટ તમારો રેડી થશે. અને બીજે દિવસે જો પૂરણ પણ કેટલું સરસ થયું. સવારનો આપણો ટાઈમ પણ બચી ગયો અને પૂરણ એકદમ સરસ રેડી થઈ ગયું છે કે નહીં? તો બસ, તો આ ટ્રીક તમે ચોક્કસથી ટ્રાય કરજો. ચલો હવે તમારે વેડમી કેવી રીતે ભરવાની? તો તમે આ રીતે થેપીને પણ ભરી શકશો અથવા તો વણીને પણ. આ પહેલી હું થેપીને ભરું છું અને તમે જુઓ લોટ કેટલો સરસ સ્ટ્રેચ થાય છે કે નહીં. મેંદા જેવો સરસ લોટ થઈ ગયો છે.
અને એકદમ સરસ વેડમી તમને વણવામાં સહેજ પણ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે આપણે મિક્સરમાં કર્યું હતું ને એનું પૂરણ, એટલે એકદમ સરસ, સહેજ પણ અટકશે નહીં અને એકદમ સરસ વેડમી રેડી થઈ જશે. તો તમને જાડી પાતળી તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય ને એ રીતે તમે બનાવજો. મને બહુ જાડી નથી ગમતી, આવી હું બનાવું છું. તો એ રીતે તમારે એને ઉલટાઈ પલટાઈને શેકવાની છે. હવે તમે કાં તો ઘી મૂકીને અથવા તો તેલ મૂકીને તમને જે ગમે એ રીતે શેકી લો. આ રીતે વણીને પણ તમે કરી શકો છો અને મેં બતાવ્યું એ રીતે સ્ટફિંગથી. બસ હવે હું તો કોરી શેકી લઈ અને પછી ઘી અંદર ઉમેરું છું. મેં બંને રીત તમને બતાવી, તમને જે રીતે ફાવે એ રીતે વણજો. ચલો હવે આપણી આ વેડમી શેકાઈ ગઈ એ પણ હું બતાવું. તો મેં તમને કીધું હું કોરી શેકું છું. તો બસ આવી રીતે તમારે ઉલટાઈ પલટાઈને થોડુંક એકદમ લાઇટ હાથે રૂમાલથી એને દબાઈને જો એકદમ સરસ ફૂલીને કેટલી સરસ થઈ છે. તો તમે મારી રીતે વેડમી ચોક્કસથી બનાવજો. હવે આ વેડમી શેકાઈ જાય ને એટલે એને ઘી ચોપડવાનું છે, પણ આપણે ઘી પણ એક અલગ રીતે ચોપડીશું. તો તમારે આવી રીતે ડીશમાં લઈ અને ચીપિયો હોય ને આપણો, એ ચીપિયા અથવા તો આપણી ચમચી એનાથી તમારે એની ઉપર કોબા કરી દેવાના છે આવી રીતે, અને એમાં તમારે ઘી ઉમેરવાનું છે. જે પૂરણ અંદર ઘી પીસે ને અને પછી એ વેડમી ખાવાની મજા હોય ને એ કંઈ અલગ જ હોય. તો તમે આ રીતે ટ્રાય કરજો ને, અને ના ગમે તો આપણું રેગ્યુલર ઘી ચોપડીને વેડમી ખાઈ શકાય એ તો હોય છે, પણ આ એક બહુ સરસ લાગે છે. તો તમે ટ્રાય કરજો. આપણી વેડમી રેડી થઈ ગઈ છે. મેં કઢી પણ બનાવી દીધી છે. તો ચલો આપણે કઢી અને વેડમી સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, વેડમી ખાવાની ખરી મજા તો આવી રીતે વાડકીમાં ઘી લઈને જ હોય. ભલે ફેટ એક દિવસ વધી જાય તો વાંધો નહીં. તો આપણી કઢી પણ તૈયાર છે, વેડમી પણ તૈયાર છે અને સાથે ઘીની વાડકી પણ. જોઈને જ ખાવાનું મન થઈ ગયું કે નહીં? ફ્રેન્ડ્સ, હવે પાવડરના ફોર્મમાં જે આપણે સ્ટોર કર્યું છે ને એમાંથી વેડમી હું બીજા વિડીયોમાં બનાવીશ, નહીં તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.